હેડ્યો 2 મહિના હેડ્યો ગેસ ખાલી 2 મહિના અને ભાવ જેટલો ચડાવી દીધો છે એટલે આપણે નદી ગાણીએ છે આપણે બળતો લાગી તો પાછો બળતો લેતા આવું મહિનો ટૂંકો કહી નાખું લાવજે નદીમાં જઈ આવું વત્તી બળતો નહીં આવ્યો પણ ના ખોદી લેવા ઘણા બળતો નદીમાં છે પણ જોર આવે એક બળતો નહીં એટલે બળતો ઘણો છે લાવજે આજ તો મારા ભાડો બધીને લઈ જાવ છે હા આગજો બળતો છે ગેસનો સારો છે ગેસ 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 જોર આવે ધૂણે એક ગેસ બળતો ના પડે છે એ ભાવ ગેસ પુરાવો બરો થોપીને ભરી દઈ દે ભરાઈ દઈ ગેસ ના બળતો દાબુ છે મહિનો પછી ગેસ રાખવા પુરાવજો લાય લા થોડો અમારી કાઢી લેવા દેજે મને તો શું બળતો પડે ના ધાપ અસલ કોટા વગરનો બળતો બોલો મોય કોટો બધે હેડે જાય તો હોય ને છે વધો ના આવે ભાગી તો છે આ કોટા ભાગે કે ના પાડે કે નહીં બળતો લાવ ગેસ પુરાવો એટલે કોટો ભાગે તાણે એમને બળતું ઘેર આવે હા પધરીડું હું તો મારું ઓળખ્યું નદી હેડે લાવી થો ને ખંગોળી ખાતા હું નાતા ઉરો ના પછી પાછો બળતો પહોંચી ઘેર પહોંચી જાય તેમ થાય અધિકાર છે ડોશી લે હો પડે ત્યાં બળતો આટલો પછી વેલો પણ આવીએ છીએ હા નદી ફેટવા દે મને તો પલળી રહ્યો મારું ઓળ્યો છોકરા બાયડીઓ હા નહીં આવે બીક લાગે છે હું પણ પરસ્યો ફોટો છે કે નહીં ના પાડે છે કે બા ગેસ પૂરાવો પણ ના મહિનો નહીં પૂરાવો આથી પાછો પાથરો પાછો બળતો લઈ જોય અને આને રંધા જાય હું છૂટો જ છું કે મારે હું કોમ કરું ચાલ ચો વાઢવા સીધા છે વાઢવા જાવું છે ચિંતા છે પાછો બળતો લઈને આવી જ જોઈએ 2 ટંક થોડો થોડો હેડી જા રોધવાનું બોધવાનું હા નાતાઓ કોઈ શક ના નથી હું ઓલા ગામડી હેડે ધરાવી નાખું છે અને પાછો વેલો બનાય અને બળતો કહેવાય જવું ભાઈ રોજ રાખીને ખાવા રાખી રાખીને ખાઈને બધા આરામ કરશે ફેર વળી પાછો લેવા ફેર બળતો લેવા આવશે રા લાઈ નાતા ઉતાર એટલે બળતો મેલા પણ વેમ લાગે છે કેમ કે બધો ઘેર થઈ રહેલા છે છો હવે બીજો મારા મોઈ લઈને જતો રે ના એ પાછો નદીને કોઠા લઈ જાઉં બીજો હોરી બોધી પાસે વળતો થયું ના પછી લાઈ દેતા ઉરો બળતો સારા જ ને આ તો હું પબ્લિક છે કને કનું ક્ષેત્ર છે કે ના કહેવા દાદા ગમે લઈ શકાય નદીમાં તો બળતું ના લઈ લેવા જઈએ વેલા હવેડા કોઈ નક્કી નહીં નથી નાનો એમાં બળતો કોઈ વિશ્વાસ ને ગમે તે પાછો હેડી જાય લઈ લેવા દે પેલે તો હોરું પેલો નાઈ નાખું તો હોરું ભાઈ બોધી અને તેમ થાય અગિયાર વાગે ઘેર જતો રહું લઈને એની ભાઈ આગળ દૂધીની બધું રોચી હા લાઈ ગયો નદી ના કોઠા આવી ગયો પણ મેલી હોરી મેળવા પડો નાઈ પછી વેલોવાનું કોઈ મેકી દેવા દે એક બાજુ હલોઠું હા અરે ગાં થઈ ગયો ઉપાડી નીકળું 2 દાડા બળતો હેડથી 2 દાડા ગમે જુ રોચી ને તો ઘણો થઈ ગયો આટલો કાફી થઈ ગયો લાજ હા ના ઉતરી જાઉં નાઈ નાખું બરોબર ડોશી લોહી પીજો મારે ફોન પર ફોન કે ડોહો જે અહીં બળી તો લેવા દે હજુ આયા જ નહીં જાજે ખોળવા જેટલો ખોળે મુદ્દો તો દેખાતો જ નહીં શીખર જેટલો રહ્યો હર થોડો આગો જાય ખોળવા તો દે એટલે કેશેબા જોકા સગા જેટલો ઊંડો કોઈ પાતાળમાં બળી તો લેવા જો કે શીખર આકાશમાં જો આ લાવજે પેલા ગફુરિયાને ફોન કરવા દેજે એ રહ્યું ખૂબ રાવળો છે ડેટકા જેવડું છે ને પણ તો ભૂત નહીં રહેતું અલા ગફુર એ ગફુર અલા તો છે અલે પેલા કેશોમાં બળે તો લે જાય હજુ જડ્યા જ ને આવતા હવારો ને જાય હજુ આ નહીં 12 વાગવા દે પણ હવે શિખર બાળી તો લેવા કોઈ પાતાળમાં જો કે આકાશમાં જો ડોશીમાં તો પથ્થર ફાળેલો છે ઈયોને લ્યા આમ તો નદીમાં ખાસા ખોળા તો બળતો દેખાતા જ નહીં તે જેટલા હે તું એ આગળ પેલા રસ્તા આપણા નગરી વાળા જલ્દી હેડજે બાબા ડોશીમાં પથારી ગોળ કરી મારલો અડધું ચાર્જિંગ એ ડોશી બાળી કૂટ્યો શીખર બળ તો લેવા આવો આપણા માટે મોકલી મજૂરી જેટલી કરીને ગેસ ભરાવતું હોય તો સારું હેડજે જલ્દી
ઓ તો જોડે અમાર માટે ને ડોહા રાખતી હોય એને ડોશી ઓ મારી પત્તર ફાડી નાખી હે જોડે અમાર માટે હાથવતી હોય ખવડા તો હારું મજૂરી જેટલી કરે પણ આ ગેસ નહીં પુરાતી ગેસ ડોશી એવી એને કેશો બોડાળે એવા હે એટલે હડકે ભાઈ હેર જલ્દી અલા મારી ડોશી પથારી ગોળ કઈ નથી યાર કેમ તારા મન તો કે ડોહર હોકતાય અને હવાનો 12 વાગ્યો અલા 7 વાગ્યાનો અલ્યા પણ ફૂટી ગયેલો બાન વેણી ઘેર ના જાય પણ હવે તો જો મને ખબર નહીં હું તને શું કહું હા આ રહ્યો ને એ નાવાનો તો રસ્યો ત્યાં બાન વેણી અને ચોક મીચી અને નાવા પડ્યો હોય અને ઊંડું પાણી પડી ગયો હોય મરી બરી ગયો પણ નદીમ તો કીધી ખાસી પોણી આવી તો હેડ ઈ ખબર કરીએ હેડ હશે ઓ ચોક જોઈએ હેડ હેડતા ને કે માયા કેટલા ફોન કરે ડોશી માં તો અડધું ચાર્જિંગ ને બહાર ગયું ડોશી ને અલ્યા ડૂસી મેળવીનો ચેપ છે ગેસ નહીં પુરાવતી ગેસ અરે કમાય તો જેટલી લ્યા અલ્યા તો ત્યાં ભેડા કરે છે આ પૈસામાં ડોહું ખોવરાય જા તો પૈસા કેના ચીડી વાપરશે આ તારે કરી દેજો તો ફોન નજી બધી પડ્યો છે અને મરી બરી ગયો છે તો ધરામ ફસવાનો છે તો આ તો પછી આખી જિંદગી રોયા જા ખૂણા બેઠી બે પૈસા બધા એકલી વાપરશે તાણે આ ડોહો ખોવરાય જાય તો પેલો શું કહેવાય ચોરી તોંદલો ભૂખાઈ જાય પેલા આખી જિંદગી ડોહાવાળો પેલો નહીં કેતો પછી પેલો સ્ટૂડલો પહેરીને ફરીશી બધા હું માલસી આ ડોહા જીવન બધી જાહો જલાલી છે તાણે હેડ જલ્દી મારશે પરું આ પર તરતા તો નહીં આવડતું તાણી એમ તત્તા નહીં આવડતી ની વાત છે ડોશી કહેતી હતી કે એ તો ખાલી પેલા તગારામાં જ નો હે પેલો બંબો પડે ને તો એ બીવો હે અને જો કા નાહી જો છે કે જો નાવા જોઈશે ને આ તો ધરા બરામ ફસણો છે મરી જા આ બધું ગોમમાં કેવું પડે કોઈ નદીમાં જાય જો બસ નાવા ઉપર છે મેં કાવા મોઈના પગ ઓળખું તું જોજે માપજીનો પગ ઓય જેલો આ ઈલો જ પગ છે આ તું પજીરું કાઢતો ને પેલા હું તો પેલા પજી હતો ને અને નાવા હું થયો તું આમાં મને નહીં પેલું કરતો હવે તો શું જાય પેલા સરકાર પેલા કૂતરા નહીં કાઢ્યા એ લઈ જોઈ એક એ લે જાય કોઈ ભાવ પૂછે હેડ જલ્દી હોય જો ચીબાજી પગ જોજે આ જોજો હયા ઓમાય ઓટો હેડ્યો હલે ઓમ જો આ ઈની કોળી આ બાણ પડ્યો જો ખબર આ કોળી રહી અને આ ચંપલ કાઢ્યો તો નક્કી નદીમ જો આ નદીમાં નાવા પડેલો છે ચોક હેડ હેડ જલ્દી હેડ હેડ નકર તારે તો ઠીક હે તું તો પીન હોઈ જાય ને તે તારી તો ડૂસી નહીં આવતી અને મને તો ઊંઘવાય દેતી નહીં મારા તો કોટીની ગાળો કાઢીનો ગયેલો છે લ્યા હા મારા તો કોટીની ગાળો કાઢીનો ગયેલો છે કોને કાઢ્યો તો જોઈશી ને તો મને ના કે મારો કાઢીને ખાવો મન દયા ખોજે ના દઉં ને તો એ કોઈ મને તો ખોળ જ નહીં તું તો વંઠેલા જેવો હે પણ મારું હો તારા વાદે લે હેડજી એટલે વધારે પાણી છે મને બીક લાગે હલ્યા હા તારા મને બીક લાગે હું નહીં તે તું તો ડેટકા જીવડી તું તો અલ્યા નીકળી હું ગયો. ડેટકા જોઉં પણ તને બત્રીમાં થોડું પાણીમાંથી આ બહાર લાવું તો તું જે ધરાનો ડેટકો હી લે હું ચહેલા ડેમનો હા તાણે તે મને હાઈ ને હાથ હાઈ રહ્યો પડશે બોલે તું તો તાણો છે મને માર નાખી બો એ તો ઓય જોજે ખાધું પણ- જોજે તું તો હાલથી હલવા માંડ્યો હે હું તને તો હાથું જો તો ખરા ચોક આગળ હેડ તું તો મને માર નાખી આ ડોશી મારી હોત તો સારું હતું આમ નજરનો હશે જાજો હું અલે પેલું દેખાય એ તો ઝાડું છે હા પેલું લાલ લાલ જોઈએ કોકના અલા થેલી હે હા ઓવા આપણો નહીં નાડીમાં પેલી કંકોત્રી પડી હોય ને એવું નહીં આવતું તારબા એ રીવે છે એટલે આ એ પોણી વધારે મરી ગયો કેશવો મરી ગયો જેવી રીતના મરી ગયો જેવી રીતના પણ મેં જોયો કેટલાને તો જોયો મરી ગયો લે હવે
આવું ખબર પડાવી આવું કર્યું હવે એલા કે છે બા એલા કે છે બા હવે હું કરજો આ ડોશીનું જવાબ આલજો અલા મારેલા ના મારા ડફો ડુંગ કરતો હોય તો એક મારું તા તો આટલા પાણીમાં કોઈ ડૂમ કરે શું કરશો આ તો ઉપડાય નહીં આ તો આપણા હાથી જેટલો તો એનો વજન છે વાની તને ખબર નહીં હવે તોણી લઈએ પગથી તો નહીં તો ના તો લે કોણ કે લ્યા બોલા તો બે જણા હેડ કને બોલાવ્યો અને ડોસીને કીએ કટા ડોહો તો બળી તો મને બતડે નાવા જ્યું છે કે તે મરી ગયું છે ના કે આપણે માથે ડોસીનું અક્ષર તો મરી જાવ આપણે હું તને કહું હા આમ જોઈએ તો પાણી બોણી પી ગયો હોય હા તો બેભાન થઈ ગયો પણ પાણી પીજો તો કાઢશે કે ઉપર પાણી કાઢતો નહીં કોઈ તને આવડે પાણી કાઢતા ના કી પેટ દબાવવાનું મને આવડે પાણી કાઢતો ઉપર મને કાઢતો પાણી હોય નહીં પીધું બધું નીકળી ગયું ફૂલી ગયો મરી ગયો હોય એટલે એમ ના કરાય મરેલા એમ ના કરાય ને ફોડ મને ઉપાડી ગયો આપણે ઉપાય નાખીએ ગોમમાં જઈએ બે જણા બીજા લેતા આવીએ કોને કે આપણા માથા આવશે તેમ કરતા હામો પાણી પેલા પાણી તળાઈ જાય વચ્ચે આ પેલો હાથ પકડી ઓમ ફેવરી ને પાણી છો ને કે પેલા કોઠા આવશે આમ તો સારું છે એટલે આ હેડી જાય છે જો એટલે કોઠા નીચે અને પછી ગોમમાં જઈએ તો બે ચાર માણસો પકડતા આવીએ ભગવાને કરી છે તો થોકો તો ઘેર કુંડામ પડવું તું કે દોશી કે હવે હવે માલો હવે માલો અને ગેસ ભરાયો હોય તો દવાનો ગેસ નીકળી ગયો હવે અને મારો દોહથી બહાર નહીં વાગ્યો હવે તો બહાર નીકળી ગયું થવાનું જો સવાર જીવ મરી ગયો હેઠળ બોલાતા એ કોઈ બિચારા કોઈ નથી તો કોઈ ના રે આવવાનું અલા એ તો કોઈ ઝાડ હોય હેર ગોમો હેતા હાલ